હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ જોશી તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. આજે આપણે બનાવીશું ખમણ. So Michael, now you can start your breakfast. This is the first bite. Delicious. Very fluffy, huh? You can see the bubbles. So today we are making like a very typical dish from Gujarat, which is based on fermentation, which is dokla. મિત્રો, મારી સાથે છે મિકલ, જે ફ્રાન્સથી આવ્યો છે, ફ્રાન્સના પેરિસ શહેરમાંથી. તે અને તેના મમ્મી ખાસ કરીને અહીંયા આવ્યા છે એ લોકો શીખવા આપણું ગુજરાતી રસોઈ, કાઠિયાવાડી રસોઈ. તો તે લોકો 3 દિવસ અહીંયા રોકાવાના છે અને ઘણું બધું આપણી રસોઈ વિશે જાણશે. તો ચાલો આજે હું એને શીખડાવીશ કઈ રીતે બનાવવું ખમણ. તો અહીંયા તમે જેમ રીતે જોઈ શકો છો કે અહીંયા મેં ચણાનો લોટ લીધો છે. અંદાજે 1 કિલો ચણાનો લોટ છે. નહીં જેવો કરકરો લોટ છે, થોડો બહુ કરકરો બી નથી પણ સાવ પાલિશ બી નથી. તેમાં આપણે 1 નાની ચમચી હળદર નાખીશું અને 1 મોટી ચમચી મીઠું નાખીશું, એટલે કે અંદાજે 3 નાની ચમચી જેટલું મીઠું. આપણે આ બે વસ્તુ નાખ્યા પછી આપણે નાખીશું સાજીના ફૂલ, થોડાક સાજીના ફૂલ અડધી ચમચીથી થોડા વધારે, અને સારી રીતે મિક્સ કરી લઈએ. એકદમ બધો મસાલો ભળી જાય મિત્રો, તે પછી આપણે એમાં નાખીશું છાશ. મિત્રો, આ એકદમ દેશી ખમણ છે. તો એક વસ્તુ ખાસ યાદ રાખજો કે આમાં કોઈ એવો ખરાબ વસ્તુનો ઉપયોગ નહીં થાય, પણ જે વસ્તુ વર્ષોથી આ ઉપયોગ થતી આવી છે એવી જ વસ્તુઓનો ઉપયોગ કરીને આજે આપણે આ ખમણ બનાવીશું. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈએ, જ્યાં સુધી એક સારું એવું મિક્સચર ન બની જાય. જોઈ લ્યો કઈ ટાઈપનું મિક્સચર મારું બની ગયું છે તમે. અને આ કેટલું ઢીલું છે એ ખાસ જોજો, આમાં એ મહત્ત્વનો ભાગ ભજવે છે તમારે સારા ખમણ બનાવવા માટે. જોઈ લ્યો એકદમ સ્મૂથ હોવું જોઈએ અને એકદમ જાડું બી નહીં, એ ટાઈપનું આપણે એનું બેટર છે, રબડું છે એ બનાવીશું. અને મિત્રો, આ રબડાને છે હવે આપણે આખી રાત હમણાં રાખી દઈશું ઢાંકીને, અને આપણે આના જે ખમણ છે એ સવારે બનાવીશું. તો આપણે ચાલો આને ઢાંકીને રાખી દઈએ, જેવી રીતે દેશી પદ્ધતિથી થતું હતું એવી રીતે. તો મિત્રો, હવે આપણે શરૂઆત કરશે આપણી રસોઈની. સૌપ્રથમ આપણે ચૂલો સળગાવી લઈશું અને હું જે આ મોટો ટોપ છે એ રાખીશ, અને એમાં આપણે વરાળથી એકદમ દેશી પદ્ધતિથી આપણે ખમણ બનાવીશું. એ ખાસ જરૂરી છે કે તમારું જે બર્તન હોય, જે વાસણ હોય એ ખૂબ મોટું હોવું જોઈએ, જેથી કરીને અંદર નાનું વાસણ સમાઈ જાય અને એને સારી રીતે વરાળ મળી શકે. તો મિત્રો, આપણે એને કટેવારો દઈ દીધો છે તપેલાને, જેથી કરીને ખરાબ ન થાય. અને નીચે આપણે રાખીશું ચાયણી, જેથી કરીને એમાં પાણી છે નીચે એ વરાળ થઈને ઉપડે, જ્યારે તો ઉભરાઈને ખમણમાં ન આવેલું જોઈએ, ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. તો આપણે પાણી અડે નહીં એટલા માટે આપણે આગ નીચે રાખીશું અથવા તો ચાયણી નીચે રાખીશું. કોઈ પણ એવી વસ્તુ એ તમે લઈ શકો છો. અને હું નાખીશ પાણી. તો આપણે સારી એવા લેવલમાં પાણી ભરી દઈએ, પણ એક ખાસ વસ્તુ યાદ રાખજો કે એ ડૂબી ન જવું જોઈએ. અને મિત્રો, જે ઉપરનું ઢાંકણ છે એને મેં કપડાથી કવર કરી દીધું છે, જેથી કરીને એ કપડામાંથી વરાળ ન નીકળે અને તમામ વરાળ છે એ અંદર રહે અને આપણે ખમણને સારી રીતે પાકવામાં મદદરૂપ થાય. તો જુઓ કઈ રીતે મેં આને ઢાંકી દીધું છે. હવે આપણે વરાળ વરસે ત્યાં સુધી આપણે વાટ જોશું, જેથી કરીને આપણે જ્યારે ખમણ એમાં નાખીએ પકવવા માટે, ત્યારે સારી રીતે વરાળ વરી ગઈ હોય એ ખાસ જરૂરી છે. તો મિત્રો, હવે આપણે ખમણનો જે ટેમ્પરિંગ હોય, એનો તડકો હોય, એનો વઘાર હોય, એના માટે આપણે જે સામગ્રી જરૂરી હોય છે એવી સામગ્રી લેશું. અને અત્યારે હું એને સમજાવી રહ્યો છું કઈ પ્રકારનો અહીંયા માહોલ હોય છે, એ આપણા વ્યુઅર્સને જરા સમજાવે. તો મિત્રો, ખીજડીયામાં પક્ષીઓની અવરજવર સતત ચાલુ જ રહે છે, એક ખાસ વાત છે. અને અહીંની જે એક મજા છે, એક માહોલ છે, એ ખૂબ જ અલગ હોય છે, ખૂબ જ સારો એવો હોય છે. તો અત્યારે હું મિકલને બી એ જ સમજાવી રહ્યો છું કે ખીજડીયાનો જે માહોલ હોય છે એ કેવો હોય છે, અને શું શું અહીંયા એક્સપિરિયન્સ થાય છે, કેવી કેવી મજા આવે છે, શું શું ખાસિયતો છે આ જગ્યાની. તો મિત્રો, ચાલો હું અને મિકલ મળીને હવે થોડા મરચાં તોડી લઈએ. આ જોઈએ અહીંયા મરચી છે, એમાંથી આપણે કેવા મરચાં લેવાના છે. આ પ્રકારના અમે મરચાં લઈ રહ્યા છીએ એના વઘાર માટે. ખમણનો વઘાર જે ઉપર હોય છે, તડકો જે આપણે દઈએ છીએ, કે જેને ટેમ્પરિંગ કહેવામાં આવે છે, એ કરવા માટે. તો જો આપણે આવા મરચાં તોડી રહ્યા છીએ. મિત્રો, આ મરચાંની જે સુગંધ હોય છે એ એના વઘારને ખાસ બનાવે છે.
તો આ ટાઈપના તમારે મરચાં લેવા. સાવ ફેફસી જેવા મરચાં આવે, જેને ફેફસા મરચાં કહેવામાં આવે છે, એ ન લેવા, કે જે કેપ્સિકમ જેવા હોય છે ટેસ્ટમાં અને સ્વાદ બી સારો નથી હોતો. મરચાંમાં થોડી તીખાશ હોવી જરૂરી છે, જે જ મરચાંનું સાચું લક્ષણ છે. તો જો હું એને શીખડાવી રહી છું કે કઈ રીતે મરચાં લેવા, કેવા મરચાં લેવા, એ તમામ વસ્તુ છે એને ભવિષ્યમાં કામ લાગે. કારણ કે આ એના માટે પહેલો એક્સપિરિયન્સ છે આવું કોઈ કામ કરવાનો અથવા તો એવા મોટા સિટીમાંથી બહાર નીકળવાનો. તો મિત્રો અમે અમારા મરચાં લઈ લીધા છે. ચાલો હવે આપણી રેસીપીને આગળ વધારીએ. Mild but still flavorish. તો મિત્રો હવે જે આ મોટો ત્રાસ છે એ ત્રાસમાં આપણે આપણું જે રબડું છે, લોટ છે ખમણ માટેનો, એ નાખીશું. પણ સૌપ્રથમ આપણે એમાં એક જરૂરી વસ્તુ હોય છે કે તેલ લગાવવું. એટલે કે એમાં એવી પરત બનાવી જેથી કરીને આપણું ખમણ છે એ સાવ તળિયે ચોટી ન જાય. મિત્રો આમ ન કરવાથી શું થાય, તમને એક વસ્તુ કહી દઉં કે જો તમે આવી રીતે નહીં લગાડો તો તમે જ્યારે ખમણને કાઢવાની ટ્રાય કરશો ત્યારે કદાચ બે ભાગમાં વેચાઈ જાય એવો ચાન્સ રહે. તો એ ન થવા દેવા માટે આપણે આને નીચે તેલ લગાવવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો મેં ત્રાસમાં તેલ લગાવી દીધું અને આપણું જે રબડું હતું જે રાતે આપણે પલાળ્યું હતું, હવે આપણે એને ચેક કરવાનો સમય આવી ગયો છે. ચાલો ચેક કરીએ. જોઈ લો કઈ રીતે ફૂલાઈ ગયું છે, કઈ રીતે એમાં હાથો આવી નહીં બેસી ગયું છે. તમે જોઈ શકો છો એમાં બળબોડિયા જે એર બબલ્સ છે એ. મિત્રો આ એકદમ સાચી અને દેશી પદ્ધતિ છે આપણા પરંપરાગત ખમણ બનાવવાની. તો આપણે હળવા હાથે બિલકુલ હલાવીશું. જો હું કઈ રીતે હલાવી રહ્યો છું, એકદમ સારો એવો ઉભરો આવી ગયો છે મિત્રો આમાં. જ્યારે આથો એનું કામ કરે ત્યારે એમાં હોલ પડવા માંડે, તે જ સાચી એની નિશાની છે. ઢોસાનું ખીરું હોય તો ભલે, આનું હોય તો બી ભલે, કે કોઈ પણ વસ્તુ એવી હોય જેમ આથાવાળી જે ફૂલાઈને બનતી હોય છે તેના માટે ખાસ જરૂરી હોય છે. તો આપણે આને સારી રીતે મિક્સ કરી લીધું મિત્રો. હવે હું એને છે ને એને ત્રાસમાં નાખી દઈશ. તો જુઓ આ રીતે આપણે એને ઠાલવી દઈશું. અને આપણે અડધા જેટલો ત્રાસ ભરીશું, ફૂલે ફૂલ નહીં ભરી દઈએ. કારણ કે આ ખમણ છે એ ફૂલાશે, જ્યારે ફૂલાય તેના માટે તેને થોડીક જગ્યા જોઈએ. અને હવે બીજી બાજુ મિત્રો આપણે જે વરાળ કરવા મૂકી હતી એ તપેલું તૈયાર છે અને એમાં આપણે પાણી મૂક્યું હતું. નીચે આપણે એક આક છે અથવા તો એવી કોઈ પણ વસ્તુ છે કે જે આપણું ખમણ છે એ પાણીને ન અડે એના માટે એક વસ્તુ કોઈ પણ છે એ નીચે રાખવી તરીકે જરૂરી છે. અને હવે આપણો ત્રાસ છે જે આપણે નીચે મૂકી દઈશું એમાં. Là, attends, parce que là c'est quoi ça? Bah, c'est le truc qu'il fallait mettre d'abord avant. Ah oui. Le caddie, là, tu mélanges tout le soupe, bessan et curry et tout ça, curcumin et tout ça, né, avec les yaourts et tout, tu le laisses à côté d'abord ça. Ouais. C'est après que tu fais ton truc piment et tout, et après tu fais revenir. તો મિકલ જેમ કે તમે જોઈ શકો છો આપણા ખમણને સારો એવો ટાઈમ થઈ ગયો છે, 15 થી 20 મિનિટ. તો હવે આપણે છે અને વરાળમાંથી એક વખત ચેક કરી લેશું કે શું આપણું ખમણ પાકી ગયું છે કે નહીં. એ ખાસ જરૂરી છે. એક તમને સુગંધ બી આવવા માંડશે અને સાથે સાથે આપણે એક સારા એવા સ્ટીલનું ચાકુ હોય જે એકદમ ક્લીન હોય એનાથી ચેક કરવું. જ્યારે તમે ચાકુ છે એમાં નાખશો ત્યારે જો લોટવાળું ચાકુ ન આવે તો એનો મતલબ કે તમારું ખમણ તૈયાર છે. પણ જો એમાં વધુ પડતો લોટ ચોટેલો દેખાય તો તમારે સમજવું કે તમારું જે ખમણ છે એ કાચું છે, તો થોડીવાર માટે એને રહેવા દેવું. તો મિત્રો અમારું ખમણ છે એ સારી રીતે પાકી ગયું છે જેવું અમારે જોઈ છે એવું. તો આપણે એને સાઈડમાં મૂકી દઈએ અને થોડીવાર માટે ઢાંકી દઈએ જેથી હજી એ થોડીવાર માટે પાકી જાય. એ જે વરાળ છે એને પાકવામાં મદદરૂપ થશે. અને મિત્રો બીજી તરફ છે જે વઘાર માટે આપણે તૈયારી કરીશું મરચાં કાપવાની. સૌપ્રથમ આપણે મરચાં કાપી લઈશું. એના વઘારમાં મરચાંની રીંગ હોય છે એ ખૂબ જ મહત્ત્વની હોય છે કારણ કે એનાથી એક સુગંધ આવે છે. જ્યારે લીમડો, રાઈ, મરચાં એ તમામ વસ્તુ ભેગી થાય છે ત્યારે ખમણને એક યુનિક ટેસ્ટ આપે છે જે આપણે ગુજરાતની શાન છે. તો આવી રીતે આપણે એને રીંગું કાપી લઈશું. જોઈ લો તમે હું કઈ રીતે એને રીંગું કાપી રહ્યો છું. તમે આમાં મરચાં જેટલા નાખો એટલા નાખી શકો છો. બહુ તમારા ખમણમાં તીખાશ નહીં આવી જાય, પણ આ મરચાં એક સલાડ તરીકે, એક્સ્ટ્રા સર્વિંગ તરીકે, જેમ કે ખમણમાં ચટણી હોય છે એવી રીતે આપણે સાઈડમાં મરચાં હોય છે એ બી ખાઈ શકીએ છીએ. અને તમે જો મરચાંની ચટણી બનાવવા ઈચ્છતા હોય તો એ બી બનાવી શકો છો. અને મિત્રો બીજી તરફ આપણે ખાંડવાળું પાણી બનાવીશું જે આપણે ખમણને એક ભીનાશ આપશે અને સાથે સાથે એક મીઠાશ આપશે. તો આપણે એમાં નાખીશું ખાંડ. સો વી કેન મેક અવર ઢોકલા ટેસ્ટીયર. તો મિત્રો જે આ ખાંડ હોય છે આપણે એને ઓગળવા દેશું, સારી રીતે હલાવી લેશું. અને બીજી તરફ આપણે તૈયારી કરીશું આપણા વઘારની. તો એક વાસણ છે માટીનું એ હું ચડાવી દઉં છું ચૂલે અને આપણે તૈયારી કરીશું એના વઘારની.
તો મિત્રો જ્યારે આપણું માટીનું વાસણ મૂકી તે પછી થોડું ગરમ થઈ જાય ત્યાર પછી આપણે એમાં નાખીશું તેલ. તેલ ઝાઝા પ્રમાણમાં ન નાખવું કારણ કે એ સારું નથી. આના માટે ખાસ કારણ કે એટલા તેલની જરૂર નથી, પણ આપણે ખાલી મરચાં અને લીમડો છે અને રાઈ છે ફોડવા માટે જ આપણે એમાં તેલની જરૂર છે. તો જો મિત્રો મારું ખમણ કેવું સરસ દેખાઈ રહ્યું છે અને ખાસ એ ફૂલાઈ ગયું છે. તો આપણે હવે એમાં ચેકા લગાવી દઈએ ઠંડુ થયા બાદ. જો હું કઈ રીતે ચેકા લગાવી રહી છું, જેથી કરીને આપણે એના ચોરસ ટુકડા બનાવી શકીએ કે જેવા આપણે બહારથી લઈએ છીએ હોય છે એવા. અત્યારથી આમાં સરસ જારી દેખાઈ રહી છે. જોઈએ હવે આપણે ખાઈએ ત્યારે કે આનો ટેસ્ટ અને ઓવરઓલ સ્વાદ છે એ કેવો આવે છે. તો પહેલે ઊભા ચેકા મારીશું, પછી આડા ચેકા મારીશું. જુઓ તમે અત્યારે કેટલું જમ્પ કરે છે એ. આપણે જ્યારે ચાકેથી એને દબાવીએ ત્યારે ખૂબ જ ઉછળે છે. એનો મતલબ કે ખમણ સારા એવા થયાનો એક પૂરો અંદાજો છે. તો મિત્રો આપણે આના ચેકા લગાડી દીધા. હવે આપણે બીજી બાજુ આપણે વઘારની તૈયારી ચાલુ છે. તો આપણું તેલ જ્યારે ગરમ થઈ જાય ત્યારે આપણે તેમાં વઘારની તૈયારી ચાલુ કરીશું. સૌપ્રથમ હું નાખીશ રાઈ. રાઈને સારી રીતે ફૂટવા દેશું જેથી કરીને એનો જોરદાર ટેસ્ટ આવે. સારા એવા પ્રમાણમાં મિત્રો રાઈ નાખવી, કારણ કે ખમણમાં સારા એવા પ્રમાણમાં રાઈની જરૂર પડે છે. રાઈ જ્યારે તમારી સારી એવી ફૂટી જાય ત્યારે પછી આપણે એમાં લીમડો નાખીશું. લીમડાના પાન બી સારા એવા પ્રમાણમાં નાખવા. અને તે પછી આપણે નાખીશું આપણા મરચાંની રીંગ્સ. થોડું મીઠું અને હવે મિત્રો જે આપણું ખાંડનું પાણી હતું એ આપણે નાખી દઈશું. તો મિત્રો આ વઘાર છે એને ખૂબ તમારે પકાવવો નહીં, બસ થોડો પાકી જાય ત્યારે ઉતારી લેવો, કારણ કે મરચાં છે એ કડક રહેવા જોઈએ તો એની મજા છે એક અલગ. અને આ લીમડો અને એ બધી વસ્તુ છે એનો સ્વાદ છોડી દેશે પાણીમાં. અને હવે આપણે આપણું જે વઘાર છે એને ખમણ માથે ભભરાવીશું. જોઈ લ્યો કેટલું સુંદર દેખાઈ રહ્યું છે મારું ખમણ. મિત્રો એકદમ દેશી પદ્ધતિમાં બનેલું આ ખમણ છે. અને આપણે ઉપરથી નાખીશું તાજા ધાણા. એને બી આપણે બારીક સમારી લેશું. અને આપણે એના ઉપર થોડા છાંટી દઈશું. તો મિત્રો બીજી તરફ હું ચાની તૈયારી કરીશ. તમે જુઓ આપણે કઈ રીતે દેશી ચા બનાવીએ છીએ. સૌપ્રથમ હું મૂકીશ થોડું પાણી. સવારનો નાસ્તાનો ટાઈમ છે એટલા માટે ચા બી મહેમાન માટે જરૂરી છે. પાણી મૂક્યા બાદ એમાં હું નાખીશ થોડી ભૂકી અને થોડી ખાંડ. આપણે આને થોડી વાર માટે પાકવા દઈશું અને જ્યારે થોડું એ ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં નાખીશું દૂધ. તો મિત્રો આ જે ચૂલાની ચા હોય છે એની એક મજા જ અલગ હોય છે. તમે પણ મજા લેજો અવશ્યથી, ખૂબ જ મજા આવશે, મને પાકી ખાતરી છે. આપણે આવી રીતે આદુ બી નાખી દઈશું આખું ભાગું ખાંડીને. અને જ્યારે થોડું ઉફાણવા મને ત્યારે આપણે એને હલાવી લેશું. જો કઈ રીતે મારો ચા પાકી રહ્યો છે. આ જે ચૂલાનો ચા હોય છે ભાઠે પાકેલો જેને કહેવાય છે. ભાઠો એટલે કે જેમાં કોલસા વધે ચૂલામાં રસોઈ કર્યા બાદ તેમાં જે ચા બનાવવાની મિત્રો એક મજા છે એ ખૂબ જ મજા અલગ છે. કારણ કે એ જે ચા પાકે છે ધીમા તાપે એ અલગ જ લેવલથી પાકે છે અને એની એક મજા બી અલગ જ હોય છે. તો ચા બી અમે હવે કાઢી લેશું અલગ અલગ વાસણમાં સૌને દેવા માટે. અને ખાસ કરીને મિત્રો જ્યારે માટીના વાસણમાં કોઈ પણ વસ્તુ બને છે ત્યારે એની મજા જ અલગ હોય છે. તો ચાલો મિત્રો હવે હું ખમણ કાઢું છું અને મહેમાનને નાસ્તો કરવા માટે આપું છું અને જોઈએ એનું શું કહેવું છે આ મારી ખમણની રેસીપી વિશે. આવી રીતે ફરતી બાજુ આપણે ચાકુ ફેરવીશું જેથી કરીને જુદું પડી જાય ત્યારે આપણું ખમણ છે કાઢી લેશું. એકદમ દેશી રીતે બનેલા, દેશી સ્ટાઇલમાં, ગામડાના માહોલમાં બનેલા ખમણ તૈયાર છે. અને હવે ચાલો આપણે જાણીએ મહેમાનનો અભિપ્રાય. It's beautiful. It's like a sponge cake, like a real one. Fabulous. The color is rich.
and you have lots of bubbles, which Yes. is a proof of Yes. a very good fermentation. Yes. So now let's have it with Yeah. tea and try and taste it. Yeah. So Michael, now you can start your breakfast. This is the first bite. Delicious. Very fluffy, huh? You can see the bubbles. યસ મિત્રો, હું આશા કરું છું કે આ વિડીયોને 5000 લાઈક મળશે. કઈ રીતે મળશે એ મારે નથી જોવાનું મિત્રો, એ તમારે જોવાનું છે. બસ મારે 5000 લાઈક જોઈ છે, એવી મને પૂરેપૂરી ખાતરી છે કે 5000 લાઈક થશે, કારણ કે તમારા સપોર્ટની મને ખબર છે. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક આવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ સો મચ. બાય બાય. ટેક કેર.